છીએ મેથીના મુઠિયા. તો મેથીના મુઠિયા માટે 2 કપ ઘઉંનો લોટ, 1 વાટકી બેસન ચણાનો લોટ, 1/2 વાટકી નાચલીનો લોટ, 1 વાટકી મેથી ઝીણી સુધારેલી, થોડી કોથમરી, 1 ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ, 1 ટીસ્પૂન મરચાંની ભૂકી, 1/2 ચમચી હળદર, 1 ટીસ્પૂન ધાણા પાવડર, સ્વાદ અનુસાર મીઠું, 1 ટીસ્પૂન લીંબુનો રસ, 1 ટીસ્પૂન સાકર, 1 ચપટી ખાવાનો સોડા. થોડા સફેદ તલ અને થોડા આપણે વઘાર માટે રાખી મૂકશું. હવે આપણે આને વ્યવસ્થિત મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા પછી એમાં આપણે તેલ નાખશું. બે ચમચી તેલ, તેલ નાખ્યા પછી એને ફરીથી વ્યવસ્થિત મિક્સ કરી લેવાનું. હવે આમાં થોડું થોડું પાણી નાખીને લોટ બાંધવાનો. લોટ બહુ કઠણ પણ નહીં, વધારે નરમ પણ નહીં. તો મુઠ્ઠીનો લોટ તૈયાર છે. હવે આપણે એને સ્ટીમ માટે મૂકીશું. તો હવે સ્ટીમ માટે તૈયારી કરીએ. કુકરમાં 2 ગ્લાસ પાણી નાખશું. એક વાસણમાં પાણી લેવાનું, કુકરમાં રાખી એના ઉપર એક પ્લેટ રાખીશું. પ્લેટમાં થોડું તેલ નાખી વ્યવસ્થિત ગ્રીસ કરવાનું અને પાણી ભરેલા વાસણની ઉપર રાખી દેવાનું. હવે આ રીતે લોટને રોલ કરી લીધેલા છે અને એક એક કરીને આપણે કુકરમાં મૂકશું. આ રીતના એક એક કરીને આપણે મૂકી દઈશું. હવે કુકરનું ઢાંકણું લગાડી દેવાનું. કુકરમાં આપણે સીટી નથી લગાડવાની અને જ્યાં સુધી કુકરમાંથી વરાળ નીકળે નહીં ત્યાં સુધી ફ્લેમ ફાસ્ટ રાખવાની છે અને પછી 20 મિનિટ માટે એકદમ સ્લો ફ્લેમ પર રાખવાનું છે. હવે કુકરમાંથી વરાળ નીકળી રહી છે. આપણે ગેસને એકદમ સ્લો ફ્લેમ પર રાખી દઈશું અને 20 મિનિટ સુધી મુઠિયાને સ્લો ફ્લેમ પર બોઇલ થવા દઈશું. તો જોઈ લઈએ આપણે મુઠિયા.
હવે આપણે આમને નાના નાના ટુકડા કરી લઈશું. એકદમ સોફ્ટ થયા છે. આ રીતના મેં મુઠિયા કટ કરી લીધા છે. માટે તૈયારી કરીશું. હવે મેં એક કઢાઈ લીધી છે. એમાં 2 ટેબલસ્પૂન તેલ લીધું છે. મુઠિયામાં તેલ થોડું વધારે જોઈએ. 1 ટીસ્પૂન રાઈ, કડી પત્તા, 1 નાની ચમચી હિંગ. હવે આપણે એમાં મુઠિયા નાખી દઈશું. વ્યવસ્થિત મિક્સ કરી લેવાના. બે મિનિટ હલાવતું રહેવાનું. બંધ. હવે થોડી વાર આપણે આને ઢાંકીને રાખી દઈશું. થોડા ક્રિસ્પી થવા જોઈએ એટલે સ્લો ફ્લેમ પર આપણે રાખી દઈશું. તો ચલો 5 મિનિટ થઈ ગઈ છે. આપણે જોઈ લઈએ. મુઠિયા વ્યવસ્થિત ફ્રાય થઈ ગયા છે. હવે આમાં મીઠું કે ખાંડ ઓછી હોય તો તમે નાખી શકો છો. હવે આમાં આપણે વધેલા તલ નાખી દઈશું. અને કોથમરી. પછી આને વ્યવસ્થિત મિક્સ કરી દેવાનું. અને ફરી 5 મિનિટ માટે એક પ્લેટ રાખીને ઢાંકીને મૂકી દેવાનું. સ્લો ફ્લેમ પર મૂકવાનું. ચલો જોઈ લઈએ. મુઠિયા રેડી થઈ ગયા છે. કલર પણ સરસ આવ્યો છે. જોઈ શકો છો તમે. તો ચલો હવે આપણે આને સર્વ કરશું.